ખરેખર મિત્રો દીવી એક જ સમજ આવે છે કે મારી વસ્તી મને ગરીબી વાળી છે. આમાં ઘણા ને એમ થાય ભાઈ માયા ધન દોલત ન હોય એને ગરીબ કહેવાય, એવું નથી હો. ગરીબી તો હૈયામાં રાખવાની છે. માયા ધન થી કોઈ સાવકાર ન થાય ને કોઈ ગરીબી નહીં. પણ ભાઈઓમાં ભાવ રાખ્યો હોય, હગામાં હગવટ રાખી હોય, મારી નાતમાં ક્યાંક નમતું જ ઓળખ્યું હોય, મારી નાત દીવીને અહીંયા આવવું પડે. અડિયાને જગ્યા માથે મારા બાપ દેવના ઓછીને દીધી. મારા બાપ નાણિયા ગરીબની દીવી દુબળી વસ્તી છે, મને ખબર છે હો. મારા બાપ મેઘલા દેવા, મારી માં લક્ષ્મી દેવા, એ જગ્યા માથે કોઈક ઝાડવા થઈ ગયા એની ગરીબી. અને આજ મારા બાપ દુબળની દેવી હોનાના મૂળે જમે છે. શું મને ઓછી નહીં દેવી પાલવા. તારી દીવી જોવી છે, તારી પારકરી જોવી છે. તો મારી પારકરી નહીં હાંગરી હોય એ બેટા, મારી વસ્તી સામે કોઈ વાદીલો, કોઈ વાંઝો, કોઈ જાદુગરો, કોઈ વૈદાગરો વાત માંડે અને બેટા જો પિયારમાં ન ઉતારી દઉં. દેવલાની દેવી સૌ પણ આજ હોથીડાના હુંકે જાઉં છું. અને હોથીડાના હુંકે જઈ અને ઘોડિયાની મારી પાસે 100 મહિનાના દીકરાનું મળું પડ્યું છે ને, પણ બેટા જો મળું બેઠું ન કરું ને એ મને રણની દીવીને, મને હોથીડાની દીવીને મને ખોટ લાગી જાય હો. દીવા બળે મારી બેગાન આવી સોલંકી વીરવાસરા. જગ્યા માથે બોલતો પાવો દેવલાની દીવીએ મેં નાનીની દીવીએ રસાયો છે. અને બેટા જો પાવા જેવું ધામ બેટા જો હુંનું પડવા દઉં. જય હો, જય હો.
મારા બાપા અમારા ગરીબની મારા બાપા એ વસરા એકલની કોણ હતું કોઈ ન મળે અમારે અમરા દાદાજીને જીવતા સમાધિ લીધી છે એકલીનો સોડવો અમારે વસરામ દાદા નાની ઉંમર 10-12 વર્ષની હું તો મેલી 500 ભાઈ હતા ને મધરી રાતે હું તો એકલો મેલી લઈ ગયા દી વિગો મારો બાપ વસરામ જાણે જાણે શેરીએ શેરી પોતાના ભાઈને ગોતે પણ ઓલા તો મૂકીને આવી ગયા હતા ક્યાંથી હોકારો દી કાળુ બાબા સમય આવે ને ભાયું જબડું ફરી જાય એ હગું જબડું ફરી જાય ભાઈ અવરું ફરી જાય હગું અવરું ફરી જાય પણ મારી આ દીકરી વસ્તીને જોઈ મારી પાવાની દેવી મારા બાપ અમરાની દેવી મારા બાપ માયા ભોજાજી દેવી મારા બાપ મેરું ખવાલા વાદની દેવી હળવદી હશે ને આપણે ડોરા નીર કે સાયર માં સમાઈ જાય 12 મે કાંડવા થયા હોય જે નીર હોય નદીમાં જઈ જાય તો એ ડોરું હોય પણ ઈ ડોરું નીર જ્યારે નદીમાં જાય નદી જ્યારે સાયરમાં સમાય તો એ ડોરું નીર હોય ને ઉજળું થઈ જાય કહેવાનો મતલબ એ છે દેવી પાસે જાય ને મનના મેલ મનના તરંગ હૈયાનો મેલ કાઢવો આપણા ગઈઢાવે કીધું છે દેવી પાસે મનની હાલે નહીં દેવી પાસે બળની હાલે નહીં દેવી પાસે મનની નો હાલે દેવી પાસે બળની નો હાલે દેવી પાસે સબરાઈની નો હાલે અહીંયા જાવું તો રાગ બની ગરીબ બની ભિખારી બની જવું પડે મારા બાપ દેવલા ઓછી રહી દીધી એ રાગ એકલ વસ્તી છે જોતો ખરી તારા સિવાય આ જીરા જીરા પહોળાનું જગતમાં છે પણ બેટા મારી વસ્તીની કદાચ છે ગરીબી અને બેટા જો ગરીબીનો જો હિસાબ ન કરી દઉં અને જો ગરીબની માયા મેલી જો હારાનો હગાત કરી અને બેટા જો સેટી જાવ ને તેની મને દેવલા ઓછીને દીવીને મને બાપ નારાયણની દીવીને ખોટ લાગે હો
માણસમાં કહેવત છે ભલે પુત્ર એટલા પુલ્લા, ભલે નોખા ભુવા થાય નોખા પટિયા થાય, જેને જી વાતે કહર આલે દીવીની બોલી રહેતા હોય છે. છતાંય અમારે જીવણ ભુવા દીવીની ઓળખાણ દીવી સામે ભાઈ ભલે ને આપણા મેનકાના કર્મ જુદા છે, પણ આવા સમયે આવીને બેઠો છે ને તો એ અમારી નાયકને રૂડું લાગે છે. મારી નાયકને રૂડું લાગે તો મારા બાપ દુધમલની દેવીને ન લાગે. પણ ભાઈ મારા બાપ લાખ લાની દીવી, મારા દાદા એ લાખ લાની. રેવા દે અરે મારા બાપ બનુ જેવા જાળવા તો ગયા હો. મારા બાપ બનિયા જેવા જાળવા મારા બાપ બનુ જેવા मेरी माया मिली सलीम, माया मिली दादा रखाई. જીવડો એના હૈયામાં કેવડું દુઃખ હંગરીને બેઠો છે ને એ તો મારા બાપ લાખે દીવી જાણે છે. કારણ એના હૈયામાં કેવડી વેદના છે કરું બાબા, જેના લાડના ખજાના લૂંટાઈ ગયા હોય દીવી સિવાય કેવું કે ને. પણ અમે નાચ તો એટલું કહી છીએ, આવા દુઃખ શું કામ દેખાડે છે? રેવા દે ને, રેવા દે આવું દુઃખ દેખાડતી. જેના ઘરમાંથી કંધોતર આવી ગયા હોય, સાનો મુનો રોઈ નહીં શકીનો દેવી હામો બેઠો બેઠો મારો લાડનો ખજાનો મારો સંદૂડો. અરે મારા હીરા લૂંટાઈ ગયા, મારા હીરા લૂંટાઈ ગયા, મારા રેવા દે મળે. નાણાની ઘટવું પડે ને સહન થાય. અમે નાચ છે મારા બાપ લાકડાની દીવીને કહી છે, નાણાની ઘટવું સહન થાય પણ માણાની ખોટું પડી.
મળે મારા બાપ ઉજ્જવલ ની કેવી કમાઈ છે રમેશભાઈ આપણે તો ભલામણા દેવી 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 કરી છે મારા બાપ ઉજ્જવલ હતા ને દેવી હાટું થઈ પોતાનું ખોડિયું ખાલી જીવ દઈ દીધું એક દેવીની રતિ હાટું થઈ મારી દેવીની રતિ મેં ઓળખી નહીં મારી દેવીની બોલી માથે મારેથી પગ મુકાઈ ગયો હવે મારે જીવવું નથી અમાર જારી આઈ ઊન નદીના કાંઠે આઈતે ખાડો ગઈ રહ્યો દેવી કઈ આવે ઈ કહું છું કરું પણ ડાકડા વગાડી એમ દેવી નો આવે એના હાથે તો કઈની બારવી પડે હથેળી બારવી પડે મારો બાપ ઉજ્જવલ હાથમાં નારિયેલ અને ખાડાની માલિકા બેઠા તો એ મારી મેરડી મારી અભેશ્રી મારી સિકોતર આવીને મારા પૂજ્યા મને તારા જેવું મને જાણવું મને નહીં ગરીબીના ધામ રસી ગયા છે ધામ અનંતપુરની જગ્યા મારા બાપ ભગા ઉકાની ગરીબી તારે મારા બાપ હામરદાસની દેવીએ મારી માં આદિયા શક્તિએ ધામ રસાવી દીધું છે ધામ પણ મળે અહીંયા મારી નાયતને ભાવ થાય મારા બાપ હામરદાસની દેવી માથે મારા બાપ જીવા નવરાત્રીની દેવી માથે અને બેટા મારી નાયતનો જો ભાવ તૂટવા દઉં मेरी मां रतनना अखंड दिवडानी जाओ जाओ सुगा ભાઈઓનો ભાવ દેવી સામે લાગણી આની કહેવાય આ ભાવ રહ્યો ને આ ભાવ મારા બાપ ઉજ્જવલની દેવીને વાલો છે મારી પાવાની દેવીને વાલો છે બેટા મારી વસ્તી કદાચ આવો ભાવ મને પાવાની દેવીને બતાવે અને મારી વસ્તીનો તો ભાવ તૂટવા દઉં અને મારી નાયક મારી વસ્તી ટપોરો મારે સાંભળે દેહમાં તારી વસ્તી એકલી રખડે છે કોઈ લાગ્યા લાગ માટે મારા બાપ લગરાજની દેવી બેટા આંગળી સીધે અને જો પોસાનો વેરો ન લઈ આવું ને
તેની મને પારા કરીને મને બાપ લખરાજની દેવીને ખોટ લાગી ગયો. ભલે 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 મારા દાદા પપ્પાના મનાવે, મારા દાદા પપ્પાના મનાવે. જય હો જય હો. એ મારા બાપ દેવાની મને સુમિલાના સાળવી કરલી દીવી મારા દાદા દેવાની પાવાની દીવી, મારા બાપ દેવાની દીવી. એકલ વસ્તી નો ધારી વસ્તી. બેટા તમારી વસ્તીની જો માયા મેલી દઉં અને હાથ પાડે અને બેટા જો બાજડી બનીને આવીને ઊભી ન રહો. મારી ગોળકી ના માંડા મનાણની દીવી બમાણી ના હતા. મારા દાદા લખા ભીમાની બળે રામપરની જગ્યા ઘણી વખત કહું છું, માથે જ્યાં લગી બાપનો સાયો હોય ને ત્યાં લગી પહોળાવને દુઃખની ખબર ન પડે, પણ માથેથી બાપ નામનો વડલાનો સાયો વ્યો જાય ને આ જગતના દુઃખનો તાપ માથે આવે. રામપરની જગ્યા માથે અમારે હારા જોવા એવા જાળવા ગયા એવા જાળવા એની થોડી મૂડી પાઈકી વિનાના પહોળા જોતો ખરી. સપટી લોટ હાટું થાય પાપી પેટ હાટું થાય તે વધેલી વાલીમાં પડ્યા છે. પણ બેટા મારી વસ્તી મારી લખા ભીમાની દીવી હામો દોર રાખે અને બેટા દેહ વધેની મારી પર મારી વસ્તીની જો ખબરે ન આવું ને એ તને મને પાવાની દીવીને મને લખા ભીમાની દીવીને મને ખોટ લાગી જાય. ઓશિયારા ન્યાલતી નહીં ઓશિયારા થવા દીધી નહીં. અરે આ વસ્તીની આજમાં આહુડું આવે તેને સાના રાખે તો પણ બેટા એક દી રામપરની જગ્યા માથે બોલી શકો અને મારી વસ્તી મારી બોલીને ઓળખીને હાલે અને બેટા તો સોગડી ઝોલો લઉં.
હાય મારી ધરતીના જલેસાની દેવી મળે કે બેટા મારી વસ્તી સામે લાગ્યો લાગ માંડે. મારી વસ્તીના તો કામ કરું પણ કોઈ મારી નાહે પણ સોલંકી વાસરાને હાથ કરે અને બેટા હારા તંગીનો હળકવા હોય કોઈ દાઢેલું કોઈ વાઢેલું અને કોઈને કારોતરા આગ નહીં ગયા હોય. ધનવાલા ધવાની દેવી મારી માતેજી મુરીની કળા જોડિયાની જઈગા માથે મારા બાપ રાજાનો દુબળો ભાગલો દુબળો ભાગ. મારો બાપ રાજો મારી માં ભાણી હુંડલાની મારી પા ઉતારો લઈ જીગા જીગા બસલા લઈ કોક વેરાના મારી હાલી નીકળ્યા ને તમારો પર હાથ દુનિયા એ કઈ દીખો નહીં. ઓ હવે કરવા રાખને કરમાં રાખને લાજ મારી નવ ઘણી તારો નાનો બાળ મારી ખોડિયા. દુઃખ તો દેવી પાસે ગઈ છે. આ જગત એવું છે ને તમારી વાત તમારી પાસે રોતા રોતા સાંભળે, તમારી વાત તમારી પાસે રોતા રોતા સાંભળે, એની વાત બીજા પાસે પાછો દાંત કાઢીને કરે. આ જગત જગત નો કોઈ દી ભરોહો ન કરતા ભરોહો દેવી નો કરજો. કારણ કે જગત છે ને ક્ષેત્રે દેવી કોઈ દી ક્ષેત્રથી નથી. કાગડાની જગ્યા માથે કદાચ બગીચો રહીશો હોય, ગરવા જેવું ધામ રહીશું હોય, મારા બાપ દેવલા ઓથીની દેવી, મારા બાપ નાયની દેવી, મારા બાપ પોપટીયાની દેવી, મારા બાપ સુકુરેની દેવી, મારી એ જગ્યા માથેજી પિલ્લો માંડ્યો હોય છે ને તેની મારા બાપ નાયની દેવી બોલી શીખ બેટા એક બીજું આ આંગણાની જગ્યા માથે જો પંખીડાનો મેળો ન રસવી દો અને મારા રમલા આ 52 પાનાની સોપડી તારા હાથમાં દીધી છે ને અને બેટા સુખભાઈ જો તને ખોટ ખાવા દઉં ને એ તેની જગતની માલિકા મને નાયની દેવી મને દેવલા ઓછી દેવી મને ખોટ આગળ મળે. આ જગ્યા માથે 3 પેઢી અમારે પોપટ દાદા, બસુ દાદા અને આ જાય નાનજીડા ને જોશીનો કરી બેહાડ્યો છે.
અહીંયા મારા બાપ લાખાની દેવી, મારા બાપ દૂધમલની દેવી. હમણે દૂધનો વ્યવહાર દૂધ પાય અને આ જગ્યા માથે અમીના સાસરા અમર બોલી માંડી. મારા દાલસીના મારા નાનજીના શું મને પોપડીએ રીતિ મને ટપોરા મારો આમળે નબળું પાણ્યું હોય મારી ઓલા મારા બાપ નાયણ કોઈને કોક દુબળું હોય પણ બેટા જો દુબરાની માયા મેલું અને 4 ઘડી જો આ લાકડાની દીવીને બોલીને બીજો બોલ માંડવા દઉં અને મારી લાલ લીટીની સહીથી મારી પાસે જાગને પડવા દઉં ને ત્રિપુરી નાયણીની દીવીને મને દેવલા વચનાની દીવી મને પોપડીની દીવીને કોઈ લાગી ગયો. મારા બાપ સીમે શેઠે કોક દીક રણ વગને કોક દીક દુઃખ પડે અને બેટા મારી વસ્તી બુંબીઓ પાડે અને જો બેટા તો બુંબીઓ ખાલી પડવા દઉં